हेलो विद्यार्थी मित्रों, एजुकटेकनो चैनल में आपनो स्वागत है। आज आप शीखीशू धोरण 8 विषय अंग्रेजी यूनिट 2 LMBB लर्न मोर बी ब्राइटर नी एक्टिविटी 7 अने 8 नी अहीं आपणे समझ मेळवीशुं। बाकीनी बीजी एक्टिविटीना वीडियो तमे वीडियोना डिस्क्रिप्शन में आपेली लिंक परथी जोई शकशो। तो चालो शीखीए धोरण 8 विषय अंग्रेजी पाठ 2 LMBB नी एक्टिविटी 7 अने 8 ना प्रश्नोना जवाबनी भाषांतर साथे समझ। सर्वप्रथम एक्टिविटी 7, स्टडी द ग्राफ एंड से वेधर द फॉलोइंग सेंटेंसेस आर ट्रू और फॉल्स। आपेला ग्राफ नो अभ्यास करवानो छे, वाक्य खरा छे के खोटा ते नक्की करवानो छे। अहीं एक ग्राफ आपेलो छे जेनी अंदर पोल्यूशन एटले के प्रदूषण अने पॉप्युलेशन एटले वस्ती तेना विषे आपेलू छे। तमे जोई शको छो के दिल्ली में सौथी वधु पोल्यूशन छे अने जापान टोक्यो जे सौथी वधु वस्ती गीचता धरावतुं शहर छे। अहींया विविध शहर अने तेमना देशना नाम आपेला छे। दिल्ली इंडियानुं छे, कैरो इजिप्तनुं, कलकत्ता इंडिया, तियानजिन चाइना, मेक्सिको, जापान, यूके, यूएसना केटलाक सीटीओना नाम आपेला छे। ते 2005 गणतरी प्रमाणेनी आ चार्ट छे। प्रेक्टिकल मेटर इन 2002 2002 माइक्रोग्राम पर क्यूबिक मीटर ना आधारे आ पोल्यूशन विषय नी माहिती आपेली छे। ते आपणे समझीने नीचे आपेला सवाल जवाब साचा छे के खोटा ते लखवाना छे। एक, कलकत्ता इज द मोस्ट पोल्यूटेड सिटी इन द वर्ल्ड। कलकत्ता आपेला शहरोमां सौथी वधु प्रदूषित सिटी छे। आपेलुं विधान खोटुं छे, तेथी एफ लखीशुं। बे, टोक्यो एंड न्यूयॉर्क आर मोर पोल्यूटेड बट लेसर पॉप्युलेटेड सिटीज। टोक्यो अने न्यूयॉर्क वधु प्रदूषित छे परंतु लेजर एटले के ओछा पॉप्युलेटेड एटले ओछी वस्तीवाळा छे। आपेलुं विधान पण खोटुं छे, तेथी एफ लखीशुं अथवा फॉल्स पण लखी शको छो। त्रण, कैरो इज द सेकंड मोस्ट पॉल्यूटेड सिटी इन ध वर्ल्ड। आपेलुं विधान साचुं छे, तेथी डी लखीशुं। कैरो छे ए बीजा नंबरनुं सौथी वधु प्रदूषित शहर छे। आ तमाम सवालना जवाब तमारे चार्टना आधारे लखवाना छे। चार, तियानजिन सिटी इज लोकेटेड इन चाइना कंट्री। तियानजिन चाइनामां आवेलू छे। आपेलू विधान साचू छे, तेथी टी लखीशू। पांच, लंडन इज मोर पोल्यूटेड धेन टोक्यो। लंडन टोक्यो करता वधु प्रदूषित छे। आपेलू विधान खोटू छे, तेथी एफ लखीशू। त्यारबाद नंबर छ, दिल्ली इज द मोस्ट पोल्यूटेड सिटी इन ध वर्ल्ड। दुनियामां सौथी वधु प्रदूषित शहर दिल्ली छे। आपेलुं विधान साचुं છે, તેથી ટી લખીશું। સાત, મેક્સિકો સિટી હેઝ લેસ પોલ્યુશન બટ હેઝ મોર પોપ્યુલેશન। મેક્સિકો સિટીમાં પ્રદૂષણ ઓછું છે પરંતુ વસ્તી વધુ છે। આપેલું વિધાન સાચું છે, તેથી ટી લખીશું। આઠ, કેરો ઇઝ મોર પોલ્યુટેડ ધેન કલકત્તા। કેરો છે એ કલકત્તા કરતાં વધુ પ્રદૂષિત છે બટ લેસ પોલ્યુટેડ દિલ્હી, દિલ્હી કરતાં ઓછું પ્રદૂષિત છે। આપેલું વિધાન પણ સાચું છે, તેથી ટી લખીશું। આ રીતે આપણે આપેલા ગ્રાફનો અભ્યાસ કરવાનો છે અને વાક્ય ખરા છે કે ખોટા તે નક્કી કરી લખવાનું છે। ત્યારબાદ એક્ટિવિટી 8, નો યોર ક્લાસ, રાઇટ ધ કરેક્ટ ઇન્ફોર્મેશન રિગાર્ડિંગ ધ ક્લાસ। અહીંયા છે નામ અને રોલ નંબર લખવાનો છે। નામ પણ લખી શકો છો અથવા રોલ નંબર લખી શકો છો। અહીંયા આપેલા સ્ટુડન્ટ તમારા ક્લાસમાંથી શોધવાના છે અને તેના જવાબ લખવાના છે। ધ ટોલેટ સ્ટુડન્ટ, હું અહીંયા અમારા વર્ગખંડના વિદ્યાર્થીઓના નામ લખું છું। તમારે તમારા વર્ગનો વિદ્યાર્થી શોધવાનો છે અને એની અહીંયા નામ લખવાનું છે। ધ ટોલેસ્ટ સ્ટુડન્ટ, સૌથી ઊંચો વિદ્યાર્થી, તમારા વર્ગનો જે વિદ્યાર્થી હોય તેનું નામ લખવાનું છે। અમારા વર્ગનો સૌથી ઊંચો વિદ્યાર્થી અમિત છે, મેં તેનું નામ લખ્યું છે। બીજું, ધ શોર્ટેસ્ટ સ્ટુડન્ટ, સૌથી નીચામાં નીચો કોણ છે? અમારા રૂમની વિદ્યાર્થીની વિરલ, તે સૌથી નીચી છે। તમારે તમારા વર્ગની અંદર જે વિદ્યાર્થી સૌથી નીચો હોય તેનું નામ લખવાનું છે। ધ બેસ્ટ હેન્ડરાઇટિંગ ઓફ ધ સ્ટુડન્ટ, બધા વિદ્યાર્થીઓ કરતાં સારામાં સારા હેન્ડરાઇટિંગ એટલે અક્ષર હોય તેવા વિદ્યાર્થીનું નામ લખવાનું છે। અમારા વર્ગખંડની વિદ્યાર્થીની છે સ્નેહા, તેના સૌથી સારા અક્ષર છે। ધ રોસ્ટ હેન્ડરાઇટિંગ ઓફ ધ સ્ટુડન્ટ, ખરાબમાં ખરાબ અક્ષરવાળો વિદ્યાર્થી શોધવાનું છે, તેનું નામ લખવાનું છે। અમારા વર્ગમાં ખરાબ અક્ષરવાળો એક પણ વિદ્યાર્થી નથી, બધા વિદ્યાર્થીના અક્ષર સારા છે, તેથી મેં એક પણ વિદ્યાર્થીનું નામ લખ્યું નથી।
પછીનું છે ધ હેવીએસ્ટ સ્ટુડન્ટ, સૌથી વધુ વજનવાળો વ્યક્તિ એટલે કે વિદ્યાર્થી કોણ છે? અમારા વર્ગમાં વિશાલ સૌથી હેવીએસ્ટ એટલે વધુ વજનવાળો છે. તમારા વર્ગમાં જે વિદ્યાર્થી હોય તેનું નામ લખવાનું છે. ત્યાર પછી ધ લાઇટેસ્ટ સ્ટુડન્ટ એટલે કે સૌથી ઓછા વજનવાળો વ્યક્તિ, તો અમારા વર્ગમાં અજય છે. તમારા વર્ગમાં જે વિદ્યાર્થી હોય તેનું નામ લખવાનું છે. ધ મોસ્ટ રેગ્યુલર, સૌથી વધુ રેગ્યુલર, હંમેશા રેગ્યુલર એટલે કે સમયબદ્ધ જે વિદ્યાર્થી હોય, દરરોજ આવતો હોય, વર્ગ કાર્ય પૂરું કરતો હોય તેવા વિદ્યાર્થીનું નામ લખવાનું છે. અમારા વર્ગમાં આસ્થા જે વિદ્યાર્થીની છે, તમારે તમારા વર્ગખંડના વિદ્યાર્થીનું નામ લખવાનું છે. પછી ધ મોસ્ટ ઇનરેગ્યુલર, જે રેગ્યુલર નથી તેવા વિદ્યાર્થીનું નામ લખવાનું છે. અમારા વર્ગમાં તમામ વિદ્યાર્થીઓ રેગ્યુલર છે, તેથી મેં એકય વિદ્યાર્થીનું નામ નથી લખ્યું. તમારે તમારા વર્ગખંડમાં જો કોઈ આવો ઇરેગ્યુલર હોય તો તેનું નામ લખવાનું છે. ધ બેસ્ટ સિંગર, સારામાં સારું ગાનાર, અમારા વર્ગમાં મીત છે, તે સૌથી સારું ગાય છે. ત્યારબાદ ધ પૂરેસ્ટ સિંગર, ખરાબમાં ખરાબ ગાયક, અમારા વર્ગમાં વિજય છે. ધ ફાસ્ટેસ્ટ રનર, સૌથી વધુ ઝડપી દોડનાર, અમારા વર્ગમાં કિરણ છે. ધ સ્લોવેસ્ટ રનર, સૌથી ધીમું દોડનાર, અમારા વર્ગમાં માલતી છે. આવી રીતે તમારા વર્ગમાં આવા વિદ્યાર્થીઓ શોધવાના છે, તેના નામ લખવાના છે, અથવા એની જગ્યાએ તમે તેનો રોલ નંબર લખશો તો પણ ચાલશે. ત્યારબાદ એક પ્રોજેક્ટ વર્ક છે, કટ એન્ડ પેસ્ટ ધ પિક્ચર ફ્રોમ ન્યૂઝપેપર, ન્યૂઝપેપરમાંથી પિક્ચર શોધવાના છે, તે કાપવાના છે. મેગેઝિન રેપર્સ ટુ પેપર અ સ્ક્રેપ બુક, તમારે મેગેઝિન એટલે સામાયિકમાંથી, રેપરમાંથી, આમાંથી બધામાંથી ચિત્ર કાપવાના છે અને ચોંટાડીને એક સ્ક્રેપ બુક બનાવવાની છે કાપીને. કમ્પેર ધ પિક્ચર એન્ડ રાઇટ સેન્ટેન્સ ટુ ડિસ્ક્રાઇબ લાઇટ, લાઇટર, લાઇટેસ્ટ, બિગ, બિગર, બિગેસ્ટ, ટોલ, ટોલર, ટોલેસ્ટ, મચ, મોર, મોસ્ટ, ચીપ, ચીપર, ચીપેસ્ટ, કોસ્ટલી, કોસ્ટલિયર, કોસ્ટલીએસ્ટ, બ્યુટિફુલ, મોર બ્યુટિફુલ, મોસ્ટ બ્યુટિફુલ. આવી રીતે છે, આવું ચોંટાડી અને પ્રોજેક્ટની અંદર હળવું થી હળવું, સૌથી હળવું, મોટું થી મોટું, સૌથી મોટું એવા અંગ્રેજી વાક્ય બનાવી લખવાના છે. ચાલો હું તમને એક પ્રોજેક્ટની તૈયારી કરાવીને લખું છું. અહીંયા છે, મેં એક બુકની અંદર કેટલાક ચિત્ર ચોંટાડ્યા છે. હવે અહીંયા છે, તમે જોઈ શકો છો, પગના પંજા છે, સૌથી નાનો થી મોટું, થી મોટું, સૌથી મોટું, એવી રીતે અહીંયા ચાર બાઇક આપેલી છે. હવે આ પ્રોજેક્ટ મેં બનાવ્યો છે, તેના આધારે હું વાક્ય બનાવું છું. તમે આ રીતે વાક્ય બનાવી શકો છો, મેં બનાવ્યા એ જ વાક્ય બનાવવાની જરૂર નથી, તમે તમારા પ્રોજેક્ટને આધારે તમારે વાક્ય બનાવવાના છે. ધ બ્લુ બાઇક ઇઝ બિગર ધેન ધ રેડ બાઇક, બ્લુ બાઇક રેડ બાઇક કરતાં મોટું છે. ધ બ્લુ બાઇક ઇઝ સ્મોલર ધેન બ્લેક બાઇક, બ્લુ બાઇક છે એ બ્લેક બાઇક કરતાં નાનું છે. ધ બ્લેક બાઇક ઇઝ ધ બિગેસ્ટ અમોંગ ઓલ, બ્લેક બાઇક સૌથી મોટું છે. ધ કાર ઇઝ કોસ્ટલિયર ધેન ધ બાઇક, કાર છે આ બાઇક કરતાં વધુ કોસ્ટલી છે. ધ બાઇક ઇઝ ચીપર ધેન ધ કાર, બાઇક છે કાર કરતાં સસ્તી છે. ધ કાર ઇઝ હેવીયર ધેન અ બાઇક, કાર છે એ બાઇક કરતાં વધુ વજનવાળી છે. ધ બાઇક ઇઝ લાઇટર ધેન અ કાર, બાઇક છે કાર કરતાં હલકી છે. આવા બધા વાક્ય બનાવીને તમે લખી શકો છો. ધ ફોક્સ ફૂટપ્રિન્ટ ઇઝ ધ સ્મોલેસ્ટ ઓફ ઓલ, ફોક્સ ફૂટપ્રિન્ટ એટલે શિયાળના પગના પંજા સૌથી નાના છે. ધ મેલ ટાઈગર્સ, TIGER મારે ડબલ જી લખાયું છે, ધ મેલ ટાઈગર્સ ફૂટપ્રિન્ટ ઇઝ બિગેસ્ટ ઓફ ઓલ, મેલ ટાઈગરના ફૂટપ્રિન્ટ સૌથી મોટા છે. ધ ગાંધીજી ઇઝ ઓલ્ડર ધેન જવાહરલાલ નહેરુ, ગાંધીજી જવાહરલાલ નહેરુ કરતાં મોટા છે. માધુરી ઇઝ મોર બ્યુટિફુલ ધેન મોનિકા, મોનિકા કરતાં માધુરી વધુ બ્યુટિફુલ છે. માધુરી ઇઝ વન ઓફ ધ મોસ્ટ બ્યુટિફુલ હિરોઈન, માધુરી છે સૌથી સુંદર હિરોઈનમાંની એક છે. આવી રીતે તમે આ પ્રોજેક્ટના આધારે વાક્ય બનાવી શકો છો. તમે તમારા પ્રોજેક્ટમાં જે ચિત્ર ચોંટાડેલા હોય તેના આધારે તમારે વાક્ય બનાવવાના છે. મેં જે વાક્ય બનાવ્યા છે એ વાક્ય લખવાના નથી. આ રીતે તમે એક્ટિવિટી 8 લખી શકો છો. અહીં આપણે એક્ટિવિટી 7 અને 8 પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, બાકીની એક્ટિવિટીના વિડીયોઝ તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. ધોરણ 8નું અંગ્રેજી વિષયનું પ્લેલિસ્ટની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં તમામ પાઠની તમામ એક્ટિવિટીઝના વિડીયો જોઈ શકશો. થેન્ક યુ દોસ્તો, એજ્યુકટેકનો ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર.
આવા બીજા વિડિયોઝ નિહાળવા માટે અમારી YouTube ચેનલ એજ્યુકટેકનો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.